Audio Jungle. Audio Jungle. હેલો ફ્રેન્ડ્સ, ભાર્ગવ્સ કિચનમાં આપનું સ્વાગત છે. હું છું આપનો દોસ્ત ભાર્ગવ જોશી. આજે આપણે બનાવવા જઈ રહ્યા છે એકદમ ઓછા સમયમાં બની જાય એવો ક્રીમી અને ઘાટો દૂધ પાક. દૂધ પાક એ આપણા ગુજરાતીઓની ટ્રેડિશનલ સ્વીટ છે અને શ્રાદ્ધના સમયે લગભગ બધાના ઘરે બનતો જ હોય છે. કલાકો સુધી દૂધ ઉકાળવાની ઝંઝટ વગર આ દૂધ પાક આપણે એક નવી જ રીતથી બનાવીશું, જે ફક્ત 20થી 25 મિનિટમાં જ તૈયાર થઈ જશે. દૂધ પાકને શ્રાદ્ધમાં બનાવવાનું શું મહત્ત્વ છે તેની પણ આપણે આગળ ચર્ચા કરીશું. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને રેસીપી ગમે તો નીચે આપેલા લાઇક બટનને જરૂરથી ક્લિક કરજો. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. જો તમે મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન પર ક્લિક કરી દો, જેથી આવનારી મારી દરેક રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. તો ક્રીમી અને ઘાટો દૂધ પાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક બોલમાં 3 ચમચી જેટલા બાસમતી ચોખા લઈશું. તેમાં જરૂર મુજબ પાણી એડ કરી ચોખાને 2 થી 3 વાર ચોખ્ખા પાણીએ ધોઈ લઈશું અને ત્યારબાદ ચોખા પલળે એટલું આપણે પાણી એડ કરીશું. અને બીજા બોલમાં 1 ચમચી પિસ્તા, 1 ચમચી બદામ અને 1 ચમચી ચારોળી લઈશું અને તેમાં પણ આપણે જરૂર મુજબ પાણી એડ કરીશું અને બંનેને 15 મિનિટ સુધી પલાળી રાખીશું. તો 15 મિનિટ બાદ ચોખા સરસ એવા પલળી ગયા છે. આમાંથી 1 ચમચી જેટલા ચોખાને આપણે બારીક પીસી લઈશું અને બીજી બાજુ ડ્રાયફ્રૂટ પણ સરસ એવા પલળી ગયા છે અને બદામની છાલ એકદમ આસાનીથી નીકળી પણ જાય છે. બદામ અને પિસ્તાની આપણે છાલ કાઢી મોટી મોટી કતરણ કરી દઈશું. હવે બીજી બાજુ એક પેનમાં એકદમ થોડું આપણે પાણી એડ કરીશું અને તેમાં 2 લીટર ફૂલ ફેટવાળું દૂધ એડ કરીશું. આ રીતે થોડું પાણી એડ કરવાથી દૂધ તળિયે જરા પણ નહીં ચોંટે. દૂધ પાક બનાવવા માટે હંમેશા જાડા તળિયાવાળું જ વાસણ લેવું અને દૂધ પાક બનાવવા તમે કોઈ પણ દૂધનો ઉપયોગ કરી શકો છો, પણ ફૂલ ફેટવાળું દૂધ લેવાથી તેને ઉકાળવામાં ખૂબ જ ઓછો સમય લાગે છે. દૂધને આપણે મીડિયમ ફ્લેમ પર એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરવાનું છે અને વચ્ચે વચ્ચે આપણે દૂધને ચમચાની મદદથી ચલાવતા રહીશું. દૂધ ઉપર જેમ જેમ મલાઈ જામે તેમ તેને દૂધની સાથે મિક્સ કરતા જઈશું. દૂધ સરસ એવું ગરમ થાય ત્યારે 1 ચપટી જેટલા કેસરને 2 ચમચી ગરમ દૂધમાં પલાળી રાખીશું. દૂધમાં એક ઉભરો આવે ત્યારબાદ આપણે તેમાં પલાળેલા ચોખા એડ કરીશું અને આપણે 1 ચમચી જે ચોખાને પીસ્યા હતા તેને એડ કરીશું. આ રીતે પલાળેલા ચોખાને પીસીને એડ કરવાથી દૂધ પાક એકદમ ઘાટો તૈયાર થશે. તો 2 લીટર દૂધ સાથે 3 ચમચી જેટલા ચોખાનું પરફેક્ટ માપ છે. એમાં પણ આપણે 1 ચમચી ચોખાને પીસીને એડ કર્યા છે. જો ચોખા આપણે વધારે એડ કરીશું તો દૂધ પાક નહીં પણ ખીર બની જશે. સાથે આપણે બદામ અને પિસ્તાની કતરણ પણ એડ કરી દઈશું અને આપણે જે કેસરને દૂધમાં પલાળીને રાખ્યું હતું તે પણ એડ કરી દઈશું અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ચોખા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે ઉકળવા દઈશું. તો ચાલો જાણીએ કે દૂધ પાકને શ્રાદ્ધના દિવસોમાં કેમ ખાવામાં આવે છે. શ્રાદ્ધમાં દૂધ પાક ખાવાનું પણ એક સાયન્ટિફિક રીઝન છે. ભાદરવા મહિનામાં સૂર્ય પૃથ્વીથી ખૂબ જ નજીક હોય છે, જેનાથી ગરમી અને બાફનું પ્રમાણ વધારે હોય છે અને સાથે વાતાવરણમાં પણ બદલાવ જોવા મળી રહે છે, જેના લીધે આપણા શરીરના મિનરલ્સ અને ઇમ્યુનિટી ઓછી થવા લાગે છે અને જેના લીધે પિત્તનું પ્રમાણ પણ વધવા લાગે છે. તો એને દૂર કરવા દૂધ પાકનું સેવન કરવામાં આવે છે. અને શ્રાદ્ધમાં કાગડાને વાસ ખવડાવવાનું પણ ખૂબ જ મહત્ત્વ છે. કાગડાને યમરાજનું પ્રતીક માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર જો કાગડો શ્રાદ્ધનું ભોજન ગ્રહણ કરી લે તો પિતૃ આનંદિત અને તૃપ્ત થઈ જાય છે. રામ ભગવાને કાગડાને આશીર્વાદ આપેલા કે કાગડાને ખવડાવેલું ભોજન પિતૃને પ્રાપ્ત થશે. એટલે જ શ્રાદ્ધમાં લગભગ બધા જ વાસ મૂકીને કાગડાઓને ભોજન માટે કાગવાસ કરી આમંત્રિત કરે છે. તો લગભગ 10 મિનિટ બાદ ચોખા દૂધ સાથે એકદમ સારી રીતે ફૂલીને કૂક થઈ ગયા છે. આપણે ચોખાના દાણાને ચેક પણ કરી લઈએ. તો તમે જોઈ શકો છો ચોખાનો દાણો સરસ એવો ચડી ગયો છે.
હવે આ સ્ટેજ પર આપણે 100 ગ્રામ જેટલી ખાંડ એડ કરીશું. ખાંડ તમે જેવું ગળ્યું ખાતા હો એ પ્રમાણે એડ કરી શકો છો. તો મિત્રો અહીં એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે ચોખા કૂક થઈ જાય પછી જ આપણે ખાંડ એડ કરવી. જો પહેલાં જ એડ કરી દઈશું તો ચોખાને ચડતા ખૂબ જ સમય લાગશે. સાથે આપણે આમાં અડધી ચમચીથી ઓછો એલચી પાવડર અને જાયફળને છીણીને એડ કરીશું. તમે કોઈ પણ વસ્તુ બનાવો તો તેમાં જાયફળ હંમેશા છીણીને જ એડ કરજો, કારણ કે ફ્રેશ છીણેલા જાયફળનો સ્વાદ અને સુગંધ બંને સરસ આવે છે. હવે આપણે બધું જ બરાબર મિક્સ કરી દઈશું અને ખાંડ ઓગળે ત્યાં સુધી દૂધને સરસ ઉકળવા દઈશું. તો ફક્ત 25 મિનિટમાં જ આપણો એકદમ મલાઈદાર અને ઘાટો દૂધપાક બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને 2 મિનિટ સુધી ચમચાની મદદથી ચલાવતા રહીશું, જેથી દૂધની ઉપર મલાઈ ન જામે. અને જેમ જેમ દૂધ ઠંડુ પડતું જશે તેમ હજુ ઘટ્ટ થશે. તો આ દૂધપાકને તમે ગરમ પણ ખાઈ શકો છો અથવા તો ઠંડો પણ ખાઈ શકો છો. આપણે દૂધને રૂમ ટેમ્પરેચરમાં ઠંડો થવા દઈશું. A few moments later. તો અડધા કલાક બાદ આપણો દૂધપાક હજુ થોડો ઘટ્ટ અને ક્રીમી થયો છે. હવે આપણે તેને સર્વ કરીશું. ઉપરથી થોડી બદામની કતરણ અને પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું. તો મિત્રો તૈયાર છે શ્રાદ્ધ માટે એકદમ ઘાટો અને ક્રીમી દૂધપાક. આ દૂધપાકને તમે ગરમા ગરમ પૂરી સાથે અથવા તો એમનેમ પણ ખાઈ શકો છો. તો શ્રાદ્ધના આ 16 દિવસોમાં આ રીતે દૂધપાક બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. આશા રાખું છું કે આજની રેસીપી તમને અવશ્ય પસંદ આવી હશે, અને જો પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર ચોક્કસથી કરજો. અને આવી જ અવનવી અને સ્વાદિષ્ટ રેસીપી જોવા માટે પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ ફટાફટ કરી દો. મળીશું પાછા આવી અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી ખાઓ અને ખુશ રહો. જય માતાજી.